રમતી દીકરીની માલિકા ગઢબાવાની દેવીને એમ થયું કે ચાપાનેરના ચોકની માલિકા મારે ગરબે રમવા જવું છે ભાઈ. માતાજી સોળ સળગાર સતી ગઢબાવાની દેવી ગઢબાવાની દેવી અને જય દીકરીઓ ગરબે રમતી હતી એની માલિકા એમ કહેવાય છે કે ગઢબાવાની દેવી માથે ગરબો લઈને ઘૂમવા મળી બાપો. ચાપાનેરનો ગરબા જોવા આવે ગરબા જોવા આવે ગરબા જોવા આવે અને તારુમાં ભાન બોલેલો રાજા પતાઈને એક ઝૂલણાની માલિકા શું કહે છે? ચાપાનેરના ચોકની માલિકા ચાપાનેરના ચોકની માલિકા રાજા પતાઈ એમ કહેવાય છે કે દારૂમાં બે ભાન થયેલો ગઢબાવાની દેવી ત્યાં ગરબે રમતી હતી. પાવાની દેવી અમે જ્યાં ઝૂલતા નજર માંડી પતાઈ જેવો ભાન બોલી ગયો ભાઈ. ગઢબાવાની દેવી અમે નજર માંડે એક તો પાવાની કારુડી અને એમાંય સોળે શણગાર થઈ ગયો તો એ ચિત્ર કેવું બન્યું છે? મારી ગઢબાવાની દેવી અમે નજર માટે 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 માં પાવાની દેવીને એમ થાય કે મારો પતિ મને ઓળખી ગયો લાગે છે બાપા. ધીરે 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 ડગલા માનતો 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 જ્યાં પાવાની દેવી ગરબે રમતી હતી ત્યાં આમ નજર માંડી મને લાગી તું મને લાગી હું લૂણ વણુતા પાણી પાણી વણુતા લૂણ. જ્યાં ગઢબાવાની દેવી અને રાજા પતઈની ચાર આંખોના જ્યાં મેળા થયા ત્યાં ગઢબાવાની દેવીને ખબર પડી કે મારો પતઈ ભૂલી ગયો બાબો. પતઈ ભૂલી ગયો જે ભાન બોલો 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 પણ જ્યાં માતાજીનો પાલવ પકડે માતાજી જ્યાં કારુણીનો પાલવ પકડે ત્યાં કારુણી વિકરાળ થાય કાય પતાય મારો પાલવ મેં દે બા મને કારુડીને તું ઓળખો ને બીજું તો ન્યાય કરું ને કીધું તો જવાબ બીટ કાઢી નાખું. ઈ ગઢબાવાની કારુડી અને ઈ એક ઝૂલણાની માલિકા કીધું છે. મેં રમેશભાઈ એક કેસેટની માલિકા ગાયું છે એ આપની સમક્ષ રજૂ કરું. જેને મોજ કરવી હોય એ મોજ કરી લેજો અને પછી એના પછી નાનકડી વાર્તા એ મેલ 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 એ મેલ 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 મારો પાલવનો મેલ રાજા મારો પાલવનો મેલ મેલ મેલ
બાવાની વાલી બા કેવી રમઝટ રમતી હોય, કેટલી દેવીઓ રમતી હોય, એ કીધું ચૂરણું મેં અને રમેશભાઈ સાવલિયાએ ગાયું છે. પણ કેવું ધરતીની માલિકા મને ઘર પાવાની દેવીને કોઈ ઓળખું મારી બા તું ધારી જો કરી દઉં ને તો ધરતીની મારી બા મને આજ પારની દેવી મને મેળવીને તો ઓળખે નહીં બાપા.
મારી ભગવતી